ઈ મારી માં ભાઈન કા હાયલામ ઓલ સગનાન જાન વઈ જાય છે એ પેતરા કરવામાં દોશી ન આવતી મારી માં તૈયાર ન થાવ જાનમાં જાવ ઓલા માણા ન કહેતા આપણે તૈયાર થાતા હોય તા એમ કે મારી માં જાનમાં ન જાવ એટલી તૈયાર થઈ તે જાનમાં જાય તૈયાર ન થઈ મારી વાત કેવી કરે છે લે કેવા બે ચોટલા બાંધી દીધા હવે ગામમાં જાવું છે ને મેં તો કેટલા સસમા ભેગા કર્યા કેવા મસ્તીના હા કેવી હું તો મસ્તીની લાગુ આ સસમા કેવા લાગતા હશે અરે વાહ આ તો કેવા મસ્તીના લાગે આ બધાય પહેરી લઈએ કાર્ય અને પછી બધાને દેખાડું કેટલું બધું મેં તો લીધું પણ મારા બાપા આવશે તો મને જવા નહીં દે શાની માની વહી જાઉં મારા બાપા દૂધ લેવા જાય મારા આટો ચા કરવા મારા બાપા આવે ને તો હાંડી ટેકીને ભાગી જાવ મારા બાપા ચાલે આવે છે ચાનું માનું માલે ઈ જાવું છે આઈથી ભાગી જાવું એ મારા બાપા આવે ને તો ભાગી જાવું એ નકર મને જવા નહીં ભાગી જાવું એ શાનું માનું બાપા કેવું લાગ્યું પૈસા એ મને પૈસા જીડ્યા તો હું આની ચોકલેટ લઈ લઈશ બાપા આવે તો ભાગી જાવ છે નકર બહુને મને માલ છે હવે તો લમ્માની મજા પડે છે હવે તો હું બધા હાલે લમવા જવાની મારા રોયા મોહણિયા હું તને કેટલી વાર ના પાડું કે આ તું ગામના કોઈને દેમાં તો મારું તો કોઈ માને જ નહીં ઓલા હાથીનો દાંતો ભાંગી વાળ્યો લેકે ઓલો નોઘલો આવ્યો લેવા તાતો કે એ હારું હેને નોઘલા હાલ ચા પી એમ કરીને દઈ દીધું ઓલું દાંતો ભાંગી નાખ્યો હમું કરાવી દીધું તમને પાછું ને પણ આમ જો ને દીજા જેવું હોય ને ડોસી દેવું જોઈએ આપણે કે વ્યવહાર પાસે એમનો વિરોધ ખબર પડે છે તમને કોઈએ કઈ દીધું તું મેં આપણે વાડી વાવતા હતા કાઈ નતું તઈ કોઈ દેતું નતું ઈમ જ કે અમારે તો જોઈ છે ઓહો હો હો તું તો ના પાડ પણ મારે ધોડીને લેવા જવાનું હોય તારે થોડું લેવા છે જવાનું છે એ મોરા રોયા તારે એટલો ફફડિયો છે દેવાનો હવે મારો વ્યવહાર ખોઈ નાખી કાયમ કામ કરીને મારે એકલીને જ ભેગું કરવાનું અને હું કઈ કામ નહીં કરતો કે એકલીએ થોડું ભેગું કર્યું છે મેં કામ કર્યું હતું એ પણ મોરા રોયા મોણિયા આમ છાનો મનો કામ કરીએ હામુની મારવા મનમાં ને આમ કામ કરો ને તમે અતાના પોરમાં કોકનો દી બગાડો એ તો તું બગાડે બાજીના તારમાં કામ કરો ને કરી એવું એને દેવું જ જોઈ ઓણીને ખોબા પાડી દીધા તોય હજે હ ન લેતા આ ધંધો હાલતો ને બધું એવું હાલતું જ હોય લે ગંગા બાપા આય હું કરે હો ગંગા બાપા એલા ગંગા બા હું તને ગંગા બા કેવી લાગુ હું એ પેલા બોલતા શીખ એ ડોઆ આમાં હું લાડવા ન ભર્યા ને ઈમાં લાડવા ન હોય એ ડોઆ આમ તો જો ને કેવા છે આડો હાન કઈ દે તો એ ડોશી તને નો હારા લાગે ચશ્મા એ પણ તારે નો પહેરાય ઈ તો મારે ડોશીને પહેરવાના હોય હવે તું ગાંડી હો તું મને મારસ કાં હે ગાંડી ગાંડી એ ડોશી તું છોડીને મારી માં એ તમને સાના મને આય ટપુલા ડોહા હોય તો તું મારસ આય ટપુલા ડોહા આ તાલ ડોશીને કાઈ કહી દીજે નકલ હું હને આ ઊંધા ચશ્મા તારા આંખોમાં આમ ભરાઈ દે એવા દીજે ઊંધા ભરાવી તો પછી ભાળશે વણ એ આમ છાની મની ફાટી થાને હારે ને હારે તું વિયાવી હો એક તો આ મોરો રોયો એ ડોહાની ડોશી રવા દે ને આ છોડી છે ને તું લાકડી ઉપાડે માર માથે આખા ગામમાં કહી દે ટપુલાને ઓલી ડોઈચા માલ્યું એ કહી દેજે આમ છાની મની તી થાને ડોશી મને માલે છે પાનો છોતી બાપના લાગી જાય લેવા દે પાનો ના પાનો ન છોતી યા ભાઈ જારે તું પાનો વઈ ડોશી આમાં જો દોડો લગાડી દીધો મને એ નથી લગાડ્યો વેતી થાને હા
આ તાર બાપાનું છે તે કઈ તારા બાપાનું નથી. ત્યાં તો કોઈનું નથી આ ડબલ લઈ જાઓ આય! એ બધાથી લઈ જવાના મારે કામનો ડબ્બો છે. એ તું વેચી થાને પછી વેચી થાને. મારવાને તો પુલાન કહી દઉં રે લે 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 લે. આમાં શું છે એ એમાં કાંઈ નથી બેટા. એ પણ તમે કઈ કયો ને મરો ને પણ હવે એને કાંઈ એવી ખબર નથી પડતી એટલે બીજા એ છોડી તું એમ તું કડ કરે. એ આમ ના બેટા ભાઈ વેચી ખાતો હું આ એને ધોળિયું દાવું આવ્યું ને આવ્યું અત્યારમાં કોકના દી બગડો વેચી થઈને પાછી ન ગુડાતી. પણ હવે નહીં આવે તું ડેકારો મેલ ને. એ હવે તમે તમારું કામ કરો ને. એલી સપલી મોડું કેટલું થઈ ગયું છે જાન વાય નહીં જઈ હોય ને એ ના મારી માં હજે નો જાય કે જવાના અમે સગનાની જાનમાં લાડવા ખાશું ગાંઠિયા ખાશું જવાના અમે સગનાની જાનમાં લે આ તમે ટાટ આવજો યુ ડાન્સ કેના કાઢો તો એ મારી માં અમે તારા દાંત કાઢી આ હું આ બધુંય લે જો મે બે શોટલા વાળ દીધા કેવા આછા લાગે ને એલી આ તો કાઈ મામત કરતી હોય આમ સાની માની ઘર વૈજાન સાને તમે આ બધું ટેટલાનું લીધું હાલી લે પણ મારી માં એ અમે જાનમાં જઈ જાઉં કેવી તૈયાર થઈ હોવ માલવાલા જો આવે છે મન પડવા એ મારી માં તારો વરાજો ન થાતો તું ઘીરે જાને તો તમે કેને દાનમાં દાવ એ મે સગનાન જાનમાં જઈસી તો માલ જાન કેને આવશે એ તને કયો છોકરો ગમાડે જેવો તાર જેવું હોય ઈ ગમાડે બેટે હું તો તેવી અચલ મજાની લાગુ છું જો અચલ મજાની લાગુ છું ને એ હવે આમ હાલો મનને જાને એ મન તમાર હાલે લઈ જાવ ને લે કે તમાર હારે લઈ જાવ હવે આ આપણને શરમાવે કે માલતી થા મન તમાર હાલે લઈ જાવ ને તો જાન આવે ને તમાર હાલે લગન કરે એ અમાર તન્ના લઈ જાય આમ સા ઉપર આમ સા ઉટલી લઈ જાને હું આમ ડીટકો કરી ત્યાં કાને આમ ડીટકો કરી કાટલ મજાનો એ પણ તું ઘરે વઈ જા હવે કુટલ્યું છો તમારા બોલું નથી જાવ કીટા કુટલ્યું ભૂટના પેટનું કુટલ્યું હો જા તું કેવી સી અલા હા ગાંડા જેવી નહીં તઈ શું આ બાઈકી પણ આ રેખલી 420 લાગ્યો પાણી હેરી હેરીને તો માથામાં ટાઈલ પડી ગઈ. શું કરવું પણ પાણી તો ભરવું જ પડે ને મારે. એ સગના એ પાણી ઓછું ઢોરજે આખો દીમાં 10 ગોરા ભરવા આવે છે ને કેટલું પાણી ઢોરેસ તું એ મગના પણ પાણી તો ભરવું જ પડે ને. મારે કોઈ પાણી ભરે એવું છે એક કોઈ તો હું રહ્યો વાંઢો માણા પાણી ન ભરું તો કરવું શું મારે કે લે. એ સગના એ શેક લગન કરી લે હવે આખી જિંદગી ગોરા હારીશ તું એ ગાંડા લગન તો મારે ઘણા કરવા છે પણ કોક મને છોડી દેવું જોઈએ ને. એક ઠેકાણે તો હું જો ને ત્યાં મને જોઈને તો એનો બાપો છોડીને બાપો હું કે ખબર છે કે તને દેવા કરતા મારી છોડી કે કૂવામાં નાખી દેવી હારી લે. હવે મારામાં શું વાંધો છે કે લે. હાલી હવે શું ખબર અમાર ગામમાં કોણ જીતે તોલી મત તો આપ્યું જોઈને કાલ જ જઈને મત દી એવી હા મને તો ગમ્યું ને એમાં મત આપ્યું મેં તો આ પછી તમારા ગામમાં મને ફોન કરજે હા તે મત તો આપ્યું છે ને હાલી મત તો આપવું પડે અત્યારે એ બધાને મત તો દેવા જ પડે તો એ તો આપણી ફરજ કહેવાય હારું હારું હાલ વાંધો ને અત્યારે રાખું પછી વાત કરીશ હો હવે બીજું ઠીક આ ગોરો ભરે જાય એટલે મને સડાય બીજું હું હા. કરું. એ સગના આય મને પાણી પીવા દો ને નળી આપો ને અરે એ પણ આ ગો પી આમાં તું યાઠો કરી બધુંય. કા તમારા બાપાની નળી છે અહીં તો બધાય પાણી પીવા આવે હું એ સગના એ તું લગન કરતો તો ને એ આના લેખીએ લગન કરી લે એટલે તારે તો પાણી નો હારું ગાંડો હો તું. હવે આના હારે લગન કરીને એક કોઈ તું મને મારા લુગડા નથી ધોવાતા અને મારે આના ધોવા ને આનામ છા આટો બર્યો છે. આય માલા લોયા હા. ત્યાં હાચું જ કીધું હા. મારા હાલે લગન કરો ને તો એક જોલી સસમાં હા મફત આપી દો આ એક આંચ વાળા હા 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 એ મારા બાપ તું અતારમાં જાને લગનની વાત કરીને તું મારો મગજ બગાડતી અને મારે કાંઈ તારી હારે લગન નથી કરવા. ભલે આખી જિંદગી વાંઢું રહેવું પડે પણ તારી હારે તો લગન હું નો જ કરું. આ હે ને આપણા ગામની સોલિયો ઈ જાનમાં જોઈએ ઈ આમાં
લગન નો થઈ જાય તો થઈ જા સગના. એ તું એકલી જા, કોક વરાજો હારો જડે ને તું લગ્ન કરી લેજે, મારે નથી આવવું. મારા બાપાને કહો હો જઈને કે હું હે ને આના ડાલે લગન કરો એમ કહી દઉં જઈને મારા બાપાને. એ તું નો કહેતી, મારે લગ્ન કરવાય નથી. એ સગના, એ હું તો હાસું કહું, આના લગન કરી લે. તારે પાણી નહીં હારું પછી. ઘોરે તું આવતો નહીં કોઈ દી, આવી વાતું કરે. કાંઈ હું ગાંડી આ લગ્ન કરું? ગાંડો પાણી ઓછું ઢોરજે, મારે અહીંયા પૂગતું નથી. એ જાને બાપા જાને ઘરનો વાલ હોય, બધું લઈ જાય અહીંયા કણે. તમારા બાપાને કઈ માલે તો લગન કરવા છે. તુમને માલી એનટીઆર દિલ મે બજી ઘંટિયા ટન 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 ટન. આ લાગલી હા, આ હું લઈને જાસ તું. એ સાઈસ લેવા જાઉં છું. આ લાગલી તને એક વાત કહી દઉં છું, જો ઓલો ગોલા પાણીના ભલે ને એના હાલે હને લગન નો કરતી હો, માલે લગન કરવાના છે. એ ગાંડી ટોળી, એ મારા લગન થઈ ગયા છે. હવે કોઈ દી હું લગન નો ઇનિયર કરું તો હા ગાંડી રહી. હાચું બસ. એ તો હાલું તો લગન નહીં કરી હવે. અરે ર, મારે તને હું કેવું કેમ સમજાવી? એ મારા લગન થઈ ગયા છે, મારે તો ઘરવાળો છે અસલ મજાનો. હવે કઈ બીજા કોઈ હારું નો લગન કરું. તો હું તો લગન કરવાની છે. માલા લગન થઈ જાલા છે કે નહીં? એ તારા નો થયા હોય અને તારી હારે કોણ લગન કરે? તું તો હાવ ગાંડી મૂઈસો. તો કોટલી એમ ધકાશો માલે, હું તો ધક્કા માલું તો તને કેમ થાય? અલી પણ રેવા દે ને. અને કઈ ખબર નથી પડતી. હાચું બસ. હવે જો કવત તે કે તારા હાલે તો લગન નો જ કરે. માલે કાલે લગન કરજે. જો તારા લગન નો કરવા દઉં ઈને. એ મારે લગન કરવાય નથી. ગાંડી ચાને હવે હું લગન કરી